વિસાવદરના કાલસારી ગામે ગૌચર દબાણને લઈને કાલસારી ગામના ખેડૂત અને ભરવાડો વચ્ચે વેરઝેરના બીજ રોપાતા હોય તે બાબતની જાણ ઉચ્ચ અધિકારીને થતા બંને પક્ષમાં સમાધાન કરી નિર્ણય લેવા માટે પ્રાંત અધિકારી કીર્તન રાઠોડની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું। આ બેઠકમાં વિસાવદર મામલતદાર ટીડીઓ નાયબ મામલતદાર મેવાડા તેમજ સાગઠિયા સહિતના હાજર રહ્યા હતા। કાલસારી ગ્રામ પંચાયત સરપંચ તાલુકા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન સરદારા વાલજીભાઈ અમીપરા કાલસારી ભરવાડ સમાજમાંથી મેરાભાઈ સહિતના માલધારીઓ હાજર રહ્યા હતા। બેઠકમાં પ્રાંત અધિકારી દ્વારા બંને પક્ષના પ્રશ્ન સાંભળીને બંને વચ્ચે સુલેહ શાંતિ જળવાઈ રહે તેમ ગૌચરમાં દબાણ કરેલ હોય તે આસામીઓ દ્વારા ગૌધન માટે જ્યાં સુધી ડીએલઆર દ્વારા ગૌચર ઉપર થયેલ દબાણની માપણી ન થાય ત્યાં સુધી માલધારીઓ ગૌધન ચારી શકે તે માટે જમીન ખુલ્લી કરવા માટે પ્રાંત અધિકારી દ્વારા કાલસારી સરપંચને કહેતા સરપંચ દ્વારા પણ હકારાત્મક વલણ અપનાવેલ અને ગ્રામજનોને બોલાવીને બેઠકમાં થયેલ નિર્ણયની ગ્રામજનોને જાણ કરવાનું જણાવ્યું હતું। આજની આ બેઠક બંને પક્ષકારો વચ્ચે પ્રાંત અધિકારીએ મધ્યસ્થી બનીને કાલસારી ગામમાં કોઈ પણ વેર ઝેર વિના બીજ ન રોપાય તેવો રસ્તો કાઢ્યો હતો। સુમભાઈ મેવાડા જાગામાં દેવસીભાઈ ગામ કાલસારી આજે પ્રાંત સાહેબમાં મીટિંગ હતી તો શું નિવેડો આવ્યો? અમે પ્રાંત સાહેબ એમ કીધું કે તમારો માલ લાગે એટલું અમે સરિયા સુકું કરી દેવું અને સાંજે મીટિંગ છે પાસે ગામ લોકોને અંદર સમજાવી કેવું થોડું થોડું કરજો શોધો નકર સમજી જાહે અને બીજી અમને માપણી કીધી છે પછી અમે માપી દેવું ટીકડે સુકું થાય કારણ ગામને ગાવું લંબે સરિયા અમે સુકું કરી દેશે। સરપંચને અંદર મંત્રી સાહેબ હતા તાલુકા અધિકારીઓ હતા મામલતદાર સાહેબ હતા નાયક મામલતદાર હતા અંદર હસ્તક વાત થઈ ગઈ છે અને તોય સાંજે કાલસારી ગામમાં 9 વાગે મિટિંગ છે તો એ અંદર લોકોને સમજાવી એકબીજાની રજૂઆત કરીને થોડું થોડું અમને સરિયાણ પૂરતું છૂટું કરી દેશે ગાવું માટે એટલે અમને માહિતી આપી છે અને અમને અટાણે જવા દેશે।